विद्यार्थी मित्रों धोरण नो विषय गुजराती पद्य अध्याय मरजीविया हवे साहित्य प्रकार सुने अने कवि नु नाम पूजा હવે આપણે કવિ પરિચય અને કાવ્ય સમજૂતી તો જોઈએ છે હવે કવિ પરિચયમાંથી પાછા ફરી એકવાર એક એક વાક્યના પ્રશ્નના જવાબનું રિવિઝન કરીએ તો કવિ પૂજાલાલનું નાપા ગામ કયા જિલ્લામાં આવેલું છે તો કવિ પૂજાલાલનું નાપા ગામ આણંદ જિલ્લામાં આવેલું છે કવિ પૂજાલાલે કયા વિષય પર કાવ્યો રચ્યા તો કવિ પૂજાલાલે રાષ્ટ્રપ્રેમ અને પ્રદેશ પ્રેમ ઉપર કાવ્યો રચ્યા પૂજાલાલે 1926માં કોના આશ્રમમાં નિવાસ કર્યો હતો તો પૂજાલાલે 1926માં શ્રી અરવિંદ આશ્રમમાં નિવાસ કર્યો હતો કવિ પૂજાલાલના સોનેટ કાવ્ય સંગ્રહનું નામ તો કવિ પૂજાલાલના સોનેટ કાવ્ય સંગ્રહનું નામ છે ગુર્જરી સોનેટમાં કેટલી પંક્તિઓ હોય છે તો સોનેટમાં 14 પંક્તિઓ હોય છે હવે મરજીવ્યા એટલે શું તો મરજીવ્યા એટલે સમુદ્રમાં મોતી લેવા જતી વ્યક્તિઓને મરજીવ્યા કહે છે આ બધા જ પ્રશ્નો આપણે એક એક વાક્ય માટે યાદ રાખવાના છે એવું મેં આગળના વિડીયોમાં પણ કીધું હવે આપણે કાવ્યને એકવાર ફરી સમજીએ સમુદ્ર વાણી ઉપડ્યા કમળને કસી રંગતી અટંક મરજીવ્યા ડગ વરંત ઉત્સાહ પ્રદીપ્ત નયનો અથાક બળ ઉભરે માનવ તણી દિશા ઉપર ઠરી બધી ઊંચાઈ એટલે ટેકીલા મરજીવ્યા ડગલા પડતા ચાલતા ચાલતા સમુદ્ર તરફ જાય છે સમુદ્ર તરફ ઉપડે આનંદમાં આવી હિંમતથી કામ કરવા તેઓ તૈયાર થઈ આંખોમાં ઉત્તેજના હતી આંખોમાં ઉત્સાહ હતો અને અંગોમાં અતિશય તાકાત હતી અતિશય બળ હતો મોટા અવાજ કરતા સમુદ્રની દિશા તરફ તેમની બધી ઈચ્છા સ્થિર થઈ ડર્યા પ્રિયજનો સજન નેત્ર આડા પડ્યા શિખામણ દીધી વૃથા જીવન વેડકો કાપ્યો કહીથી વળગી વિનાશકર આંતળીયા બોલા પરંતુ દ્રઢ નિશ્ચય નહીં જ એમ વાર્યા હવે એરાય સમુદ્ર તરફ જવા જાય છે એટલે પ્રિયજનો હતા કુટુંબીજનો જે હતા સગા સંબંધીઓ એ બધા ડરી ગયા એ બધાને ડીક લાગી બધા સેજમ મિત્ર આડા ફર્યા બધા આંસુ ભરેલી આંખોએ એમની આગળ ફરી વળ્યા એમને જોવા દેતા શિખામણ દીધી ઘણા એમાં વૃદ્ધ હતા વડીલ હતા એમણે શું કર્યું શિખામણ કે તમારું આ જીવન શા માટે તમે નકામું કરો છો શા માટે તમે જીવન તમારું બગાડો છો ક્યાંથી તમને આવો વિનાશક વિચાર આવ્યો છે આવી ઉપાધિ તમે ક્યાંથી લાવ્યા છો પરંતુ મરજીવ્યા કેવા હતા મક્કમ દ્રઢ નિશ્ચય સંકલ્પવાળા હતા તે કોઈના ભર્યા ભર્યા નહીં કોઈનાથી રોકાયા એ રોકાયા નહીં બધા ઘણા રોક્યા પણ છતાં એ દ્રઢ સંકલ્પવાળા હતા એટલે કોઈના રોક્યા રોકાયા ગયા ગરજતા અપાટ વિક્રમ રત્નાકરે તરંગ ગિરિમાળા સો હૃદય ઉપરે આથડે અઠ્યા નવ લવ તોય સાહસિક સર્વ ઉદી પડે અગત જળમાં પ્રવેશ કાઢને ગહર્યો તેઓ ખૂબ વિશાળ ભયાનક સમુદ્ર તરફ ગયા ગિરિમાળા સાથે મોજા પચડાયા તો પણ સહેજ પણ ખસ્યા તે આજુબાજુમાં પર્વતો હતા એની સાથે મોજા અથડાતા હતા ખૂબ અવાજ થતો હતો છતાં પણ સહેજે ડર્યા નહીં આ બધા સાહસિકો સમુદ્રના અગાધ જળમાં ઊંડા જળમાં સમુદ્રના ઊંડા જળમાં બધા ડૂબી પડે જાણે પોતાને મોતની ગુફામાં ધકેલી રહ્યા હોય એમ જાણી એ બધા ડૂબી પડે ઊંધ્યા મરણના તમોમય તળો અને પામ્યા અખૂટ મણિમૂર્તિ કોષ લઈ બહાર તે
મૃત્યુના અંધકારમાં તળિયા ખોદી પાછા આવ્યા, ખુદ્યા મરણના તનોમે તળો અને પામ્યા. એટલે કે મૃત્યુના અંધકારમાં તળિયા ખોદીને પાછા આવ્યા, અને પાછા આવ્યા તો શું પામ્યા? તો કે અખૂટ મણી મોતીનો ખજાનો એ પામ્યા અને સાથે લઈને આવ્યા. હવે એમનામાં દ્રઢ સંકલ્પ હતો, દ્રઢ નિશ્ચય હતા એને, એટલે સાહસ કરીને સમુદ્રમાં કૂદ્યા અને મોતને માત આપીને, મોતને હરાવીને એ બધા સાચા મણી અને મોતીનો ખજાનો લઈ અને પાછા આવી છે. એટલે આપણામાં આપણે જો દ્રઢ સંકલ્પ હોઈએ, દ્રઢ નિશ્ચય આપણે હોઈએ, તો કોઈપણ કામ આપણે કરી શકીએ છીએ. કોઈપણ કામ કરવું અઘરું છે નહીં, પણ આપણે મનમાં એની માટે સંકલ્પ કરવો પડે. હવે આપણે સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1 જોઈએ. એમાં 1, મરજીવ્યના પ્રિયજનો માટે નીચેનામાંથી કઈ બાબત લાગુ પડતી નથી? તો મીઠું મોતું મરવું કરાવી મરજીવ્યને વળાવે, બરાબર, એ બાબત લાગુ પડતી નથી. કેમ? કારણ કે એ તો રડતા હતા, એમને જવા દેતા નતા, રોકતા હતા, એટલે મીઠું મોઢું કરાવી મરજીવ્યને વળાવે, આ બાબત આ પંક્તિ ખોટી છે. મરજીવ્યા દરિયામાંથી શું શોધી લાવ્યું? તો મરજીવ્યા દરિયામાંથી ક્યારે ન ખૂટે તેટલા મણી મોતીનો ખજાનો શોધી લાવ્યો. મરજીવ્યા કઈ રીતે સમુદ્ર ભણી? તો મરજીવ્યા ગુસ્સાથી ડગલા પડતા સમુદ્ર તરફ ઉપડે. નીચેનામાંથી કઈ બાબત સમુદ્રને લાગુ પડતી નથી? તો અપાટ અને વિકરાળ સમુદ્ર ગર્જના કરી રહ્યો હતો. ના, નીચેનામાંથી કઈ બાબત સમુદ્રને લાગુ પડતી નથી? તો સમુદ્રનું જળ છીસરું હતું. હવે પ્રશ્ન નંબર 2, મરજીવ્યાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? તો મરજીવ્યાની પ્રિયજનોએ શિખામણ દીધી કે તમારું આ જીવન શા માટે તમે નકામું ફેંકી નાખો છો? સમુદ્રમાં તમે મણી મોતી લેવા જાઓ છો, પણ તમે પાછા આવો, જીવતા પાછા આવશો એવી કોઈ ખાતરી છે નહીં, માટે તમારે એમાં જવું જોઈએ નહીં. તમને આવી ઉપાધિ તમે ક્યાંથી લાવ્યા? હવે નંબર 2, સમુદ્ર ભણી જતી વખતનો મરજીવ્યાનો ઉત્સાહ તમારા શબ્દોમાં ગણતો. તો મરજીવ્યા કેવા હતા? ટેકીલા હતા, ડગલા પડતા આગળ ચાલતા ચાલતા સમુદ્ર તરફ જતા હતા. એમને એ આનંદમાં આવી અને હિંમતથી કામ કરવા તૈયાર થયા હતા. એમની આંખોમાં ઉત્સાહ હતો, તેમની આંખો કેવી હતી? ઉત્તેજિત હતી, એમને કંઈક કરી બતાવવું હતું, એમના શરીરમાં તાકાત ઉભરાતી હતી, અને મોટા અવાજ કરતા સમુદ્રની દિશામાં એમની બધી ઈચ્છાઓ ત્યાં સ્થિર થઈ હતી. અમે ત્યાં જ સમુદ્રમાં જ મણીમુતી લેવા જવું હતું. હવે આપણે ધ્વનિ ઘટક છૂટા પાડીએ, કાવ્યમાં આવતા ધ્વનિ ઘટકો જોઈએ. તો ઈ અને ત
o pro. Pronuncio un tipo po, bota, ro, bota, o pro. Pachi ti, do, bota, y ella tiene que decirle, mutilla, le ti, ane po, do, po, ane to, do, bota, o pro, di, do. Money,
Maulo. Moti, Mauti, Mukta, Kos, Le, Khajano, Amba, Chana, Icha, Prem, Mani, To Ratna, Nagi, Ne, Andri, Andri, Le, Anu. Virodhartha shabdo apne joiye. Virodhartha shabdo. Utsa. Nirutsa. Usa, Nirusa, Vikra, Sundar, Tamamay, Tejomay, Sajal, Nirjal, Andri, Dekhti, Ane, Mara, Jivan. Thank you.
Varia. No vargu. Samjhavva chata. Samjhavva chata. Pacha no vargu. Samjhavva chata kasa. No vargu. Kudi vargu. તૈયાર કરવાનું.